शंकर रूपिणो यमाश्रितो हि वक्रोपी चंद्रः सर्वत्र वन्यते बन्धव गुरुपद कंज कृपा सिंधु नर रूप हरि महामोहतम पुंज जासु बचन रवि करनी कर जासु बचन रवि करनी कर। जय सियाराम बजाने प्रणाम। पन्नाए नवदा भक्ति गाई अने मैं गई वक्त आपणे गई वखते एवं कहेलू के थोड़ी नवदा भक्ति ने एक जोई ने आपणे अरण्यकांडनी एनो आजे पूर्णाहुति करीशुं। पण मने एवुं लागे छे के अरण्यकांड आजे पूरो थाय नहीं। एनुं कारण छे के अरण्यकांडमां एटला बधा नाना नाना प्रसंगो छे के मने थयुं के बधाने आजे आपणे आवरी लईए अने नवधा भक्ति बाकी राखीए। खाली एकली ज नवधा भक्ति नी चर्चा थोड़ी आपणे नेक्स्ट टाइम करीशुं। पण आजे अरण्यकांड नी जे बीजी बधी वातो छे ते लई लईए, कारण के आपणे रामगीता तो ऊपरथी थोड़ी जोवाना हता, पण ए सिवाय पण एटली बधी अरण्यकांड में एटली बधी वस्तु छे। अरण्यकांड में पांच पांच संतोनी कथा आवे, यूनो एक तो अत्रि स्तुति आवे, यूनो अहल्यानी, यूनो यूनो अहल्या गीता आवे, पछी राम गीता तो छे ज, नवधा भक्ति अने पछी संतना लक्षणनी वातो अंतमां जे नारद साथ चर्चा थाय एटले आ बधी यूनो नवधा भक्ति सिवायना बधा प्रसंगोने आपणे यूनो थोड़ा ऊपर ऊपर थी जोई लईए। आ आपणे बधा कागभूषणजीनो पाठ करीए छीए तो कागभूषण बापू एक वक्त कीधेलू बहु वर्षो पहला के कागभूषणनी रामायणमां सौथी वधारे विस्तार अरण्यकांडनो छे। आपणे लवाई लागशे कारण के सात पूरा सात कांड अने एमां सौथी मोटा मोटो बालकांड पछी अयोध्या कांड एटले ए बेमां लगभग मोर देन हाफ ऑफ द रामायण आवी जाय बे ज कांडमां। पण छताय छोटू भाई सौथी वधारे चौपाईओ कागभूषणनी रामायणमां अरण्यकांडनी छे। एटले के कागभूषणजीने का तो शिवजीने कहो, यूनो कारण के एवुं कहेवाय शिवजीए पण कह्युं छे आ, एटले एम के एमने सौथी वधारे विस्तार करवानुं मन थयुं तो अरण्यकांड। अरण्यकांडमां यूनो कागभूषणनी रामायणमां अरण्यकांडनी आठ चौपाईओ आठ अने ए उपरथी एक बीजी यूनो अयोध्या कांडनी साथे जोड़ायेली एक पोणी चौपाई एटले पोणा नव चौपाई जेवो एक आखो दोहो अने बीजा एक दोहानी अर्धाली आटलू बधी वस्तु यूनो कागभूषणनी रामायणमां। कागभूषणनी रामायणमां सौथी वधारे अरण्यकांड आवे, पछी सात के सवा सात जेवी इनो लाइन इनो अयोध्या कांडनी आवे अने साढ़ा पांच लाइन जेवी इनो सुंदर कांडनी आवे। एटले एमां आ बधामां तो आपणे थाय के बापू एक वार कीधेलू के अरण्य कांड ने एम के आटलू बधुं महत्व केम कागभूषणने जे आप्यो छे, तो के अरण्य कांड में बधा संतोनी कथा छे। आजे मैं पांच इनो पांचे पांच कीधा इनो एमां कही बिराद बद जे ही विधि देह तजी सरभंग सरभंगनी कथा। अत्री पहला तो अत्री मुनि ने मळ्या एटले अत्री ने अनसुयानी कथा, पछी सरभंगनी कथा, बरनी सुती छन प्रीति पुनी सुतीक्ष्णनी तीजी, अगस्ती अगस्ती महाराजनी अने छेल्ले नारद। एवं कहेवा पांच पांच संतोनी कथा इनो अरण्यकांडमां इनो छे। तो थोड़ू ऊपर थी पहला आपणे एम राम गीतानुं तो आपणे इनो घणी बधी चर्चा करी, पण छताय ऊपर ऊपर थी जोड़ी जोई लईए के लक्ष्मणजीए पांच प्रश्न कर्या भगवान ने, ज्ञान शुं मने समझाओ, वैराग्य शुं समझाओ, माया एटले शुं समझाओ,
भक्ति એટલે શું અને ઈશ્વરને ભેદનો ઈશ્વરને જીવનો ભેદ મને સમજાવો એટલે ભગવાને પહેલા માયા સમજાવ્યું મે અરુ મોર હું આ હું અને આ મારું આ તું અને તારું એનું નામ માયા પછી માયાના બે ભાગ પાડ્યા કે માયામાં બે ભાગ એક વિદ્યા માયા અને એક અવિદ્યા માયા માયા આપણને માયા એટલા માટે લાગતી નથી બાપુ કે કારણ કે આ વિદ્યા માયાને લીધે વિદ્યા માયા આખા જગતની જે રચના આપણે બધું આંખથી જે જોઈએ છે અને હાથથી જેનો સ્પર્શ કરીને જેનો અનુભવ કરી શકીએ છીએ એ બધું ઉત્પન્ન થયું માયા વિદ્યાને વિદ્યા માયાને લીધે એટલે વિદ્યા માયા આપણને જે એકચ્યુઅલી માયા છે જે માયા એટલે ઇલ્યુઝન છે એ આપણને સાચું લાગે છે આ વિદ્યા માયાને લીધે અને બીજી અવિદ્યા માયા એટલે વિકારો બધા કામ ક્રોધ લોભ એ તો ભગવાને કીધું એનો એક દુષ્ટ અતિશય દુઃખરૂપ એટલે આ અવિદ્યા માયા એ દુઃખરૂપ છે પણ આ વિદ્યા માયાને લીધે આપણને બધું સાચું લાગે છે જે સાચું નથી જેને એનું બધાએ સ્વપ્ન કહ્યું એનો એને આપણને સાચું લાગે છે કારણ કે આ વિદ્યા માયાની એનો અસર છે તો આ આ જગતમાં સાચું શું તો બાપુએ કીધું ત્રણ જ વસ્તુ સાચું બાકીનું જેટલું જેટલું આપણે જીવનમાં કરીએ એ બધું ખોટું કારણ કે બધું એનો નાશવંત છે એટલે આપણી સાથે આવતું નથી આપણી સાથે ત્રણ જ વસ્તુ આવે જે સાચું હોય આવે સત્ય હોય આવે તો આ જગતમાં સત્ય શું તો કે સત્ય ત્રણ જ વસ્તુ એક તો ઈશ્વર સત્ય છે એટલે ઈશ્વર ઈશ્વરની માટે જે કંઈ આપણે કર્યું એટલે ઈશ્વર તરફ જવા માટે એટલે ઈશ્વરની સેવા પૂજા ઈશ્વરની સેવા પૂજા એટલે બાપુ કહે કે દીન દુઃખીની સેવા એટલે ઈશ્વરની સેવા ઈશ્વર માટે જે કર્યું અને ઈશ્વરના દીન દુઃખી માટે જે આપણે કર્યું એ સત્ય એ આપણી જોડે આવશે પુણ્ય તરીકે એટલે ઈશ્વર સત્ય છે બીજું રામ નામ સત્ય છે રામ નામ એટલે રામ નામ કહો કૃષ્ણ નામ કહો એટલે હરિનું નામ હરિનું નામ એ બીજું સત્ય અને ત્રીજું સત્ય છે સત હરિ ભજન જગત સબ સપના એનું શિવજીએ કહ્યું કે સત હરિનું ભજન આ ત્રણ જ વસ્તુ આપણી સાથે આવે જેટલી દીન દુઃખીની સેવા કરી એટલે ઈશ્વરની સેવા કરીએ જેટલું આપણે હરિનું નામ લીધું એ આપણી જોડે આવશે અને ત્રીજું હરિનું જેટલું ભજન કર્યું એટલું આપણી જોડે આવશે એટલે ત્રણ વસ્તુ સત્ય છે બાકીનું બધું અસત્ય છે સત હરિ ભજન જગત સબ સપના જ્ઞાન માટે કીધું ભગવાને કે જ્ઞાન માન જહ એક અવનાય જ્યાં કોઈ પણ જાતનું માન ના હોય સ્વમાન ના હોય અભિમાન ના હોય એનું નામ જ્ઞાન પણ આમાં શું થાય કે જ્ઞાન જેવું આપણામાં જ્ઞાન એટલે થોડીક આવડત આપણામાં આવી કે આપણને તરત જ અભિમાન આવી જાય એટલે બાપુ એટલે રામજી કહે છે કે એને સાચું જ્ઞાન ન કહેવાય એને અધૂરું જ્ઞાન કહેવાય આગળ એનો વૈરાગ્ય એટલે શું એમ કે કહેતો કે છે કે તૃણ સમ સિદ્ધિ તીની ગુણ ત્યાગી ત્રણેય ગુણ અને બધી સિદ્ધિઓ એ તણખલાની જેમ છોડી દે એનું નામ વૈરાગ્ય હાથથી છૂટે એનું નામ ત્યાગ અને હૃદયથી જે છૂટે એનું નામ વૈરાગ્ય ચોથી વસ્તુ કીધી કે ભાઈ ઈશ્વર ને જીવનો ભેદ શું તો કીધું માયા ઈશન આપ કહું જાન કહી સો જીવ બંધ મોક્ષ પ્રદ સર્વ પર માયા પ્રેરક શિવ અને આની એનો એનો વ્યાખ્યા કરતા એનો બાપુએ કીધું કે જીવની જો એનો મોટા મોટિયામાંથી વ્યાખ્યા પકડવાની હોય ને તો જીવ એ છે કે જે માયાને નથી જાણતો માયાને જાણવી તો બહુ ડિફિકલ્ટ છે મેં હમણાં જ આપણે માયાની ચર્ચા કરી બીજું જે ઈશ્વરને નથી જાણતો ઈશ્વરને પણ જાણવો બહુ ડિફિકલ્ટ છે કારણ કે મન બુદ્ધિ ને ઇન્દ્રિયોથી પર છે એટલે ઈશ્વરને પણ ન જાણી શકાય પણ એમ કે સૌથી મોટી વસ્તુ તો આ છે કે જીવ એને કહેવાય કે જે પોતાને જાણતો નથી માયા ઈશન આપ કહું જે પોતાને જાણતો નથી એનું નામ જીવ કારણ કે જીવને એ જ ખબર નથી કે પોતે કોણ છે હા ક્યારેક આપણે બોલવામાં તો બોલી લઈએ અહમ બ્રહ્માસ્મિ પણ એનું રિયલાઇઝ થવું કે ભાઈ હું એનો શરીર નથી હું આત્મા છું એ રિયલાઇઝ થવું બહુ ડિફિકલ્ટ છે કારણ કે આપણામાં એટલું બધું ઘૂસી ગયું છે કે હું આ શરીર છું આ જે શરીર છે તે હું છું એટલે એ જ્યાં સુધી નહીં નીકળે એનો ત્યાં સુધી એમ કે એનો આપણને જીવ શું છે એટલે તો આપણે જ શું છીએ તે એમ કે સમજાય નહીં અને ઈશ્વર કોણ તો જે બંધનમાં નાખે ને જે મોક્ષ પણ આપે એનો
અને જે બધાથી પર છે અને જે માયાના એનો સ્વામી છે એનું નામ ઈશ્વર. પછી આગળ ભક્તિમાં કીધું કે ભાઈ એનો ભક્તિ એટલે શું, તો કે ભક્તિની દશા, ભક્તિનો ભાવ, પ્રેમની દશા, પ્રેમ ભક્તિની દશા, તો આટલી જમી. મમ ગુણ ગાવત પુલક શરીરા ગદ ગદ ગીરા નયન બહની રામ. આ જો દશા આપણી થાય તો સમજવું કે આપણામાં ભક્તિ આવી રહી છે. એનું મમ ગુણ ગાવત પુલક શરીરા, હરિના ગુણ ગાતા ગાતા આપણું શરીર પુલકિત થઈ જાય, આપણી ગીરા, આપણી વાણી ગદગદ થઈ જાય અને આપણા એનો નેત્રોમાંથી અશ્રુની ધાર વહે, તો સમજવું કે ભક્તિ તરફ, પ્રેમ ભાવ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. અને આગળ થોડી ભક્તિની ચર્ચા આપણે નવધા ભક્તિમાં ત્યારે કરીશું. હવે બધા પાસે રામાયણ છે એટલે થોડી થોડી ચોપાઈઓ જે આપણે જોવાની છે તેના હું નંબર કહીશ અને એ પ્રમાણે આપણે ઉપર ઉપરથી આને જોઈ લઈએ. આ તો 15મા 16મા દોહામાં રામગીતા પદશે, પછી આગળ 20મો દોહો આપણે જોઈએ. અરણ્યકાંડ ની કથા એવી છે કે ભગવાન લક્ષ્મણજીને આ રામગીતા 5 પ્રશ્નોના જવાબ આપે છે. પછી ત્યાં પંચવટીમાં સુરપણખાનો પ્રવેશ થાય છે અને સુરપણખાના નાક ને કાન લક્ષ્મણજી કાપે છે અને સુરપણખા પછી ખરદૂષણ પાસે જાય છે અને ખરદૂષણ સેના લઈ અને ભગવાનને મારવા માટે આવે છે સુરપણખાના કહેવાથી. અને ખરદૂષણમાં 14,000 ની સેના હોય છે અસુરોની. એટલે ભગવાન શું કરે છે કે દરેક જનને પરસ્પર રામ દેખાડે છે. એટલે કે જેટલા જેટલા અસુરો ત્યાં છે ખરદૂષણ સાથે આવેલા, એમને સામેનામાં રામ દેખાય છે. સામે એટલે કે પેલાને લાગે કે આ રામ છે અને એને લાગે કે આ પેલો મારી સામે છે તે રામ છે. એટલે કે હું રામને મારું છું એવું કરીને એ લોકો પરસ્પર જ એકબીજાને લડી મરી અને એમ કે મૃત્યુ પામે છે એમ કે આ 14,000 અને એવી રીતે ભગવાન એ બધાનો નાશ કરે છે. અને પછી એ બધાનો એમ કે નાશ જોઈ અને સુરપણખા પછી રાવણ પાસે જાય છે અને રાવણને ઉકસાવે છે. એની ચોપાઈઓ છે થોડી. ધુઆં દેખી ખરદૂષણ કેરા જાઈ સુરપણખા રાવણ પ્રેરા બોલી બચન ક્રોધ કરી ભારી દેશ કૌશકે સુરતી વિસારી કરસી પાન સોવ સુદિન રાતી સુદી નહીં તવ શિર પર આરાતી રાજનીતિ વિનુ ધન વિનુ ધર્મ હરિ સમર પે વિનુ સત કર્મ વિદ્યા વિનુ વિભેત ઉપજાય શ્રમ ફલ પડે અરૂપાય સંગત જતિ કુમંત્ર તે રાજા માન તે જ્ઞાન પાન તે લાજા પ્રીતિ પ્રણય બિનુ મદ તે ગુની નાશહી બેગી નીતિ અસિ સુની ત્રિપુરુજ પાવત પાપ પ્રભુ અહી ગનઈન છોટ કરી અસ કહી બિબિધ બિલાપ કરી લાગી રોદન કરન સભામાં જ પરિ વ્યાકુલ બહુ પ્રકાર કરોઈ તોઈ જિયત દસ તંદર મોરી કી અસી ગતિ હોઈ. બાપુ કે છે કે તુલસીદાસજી કહો કે શિવજી કહો
કે એમને કેવા કેવા પાત્રના મુખમાં કેટલી કેટલી મોટી ઉચ્ચ તત્વજ્ઞાનની વાતો મૂકી દીધી છે. હવે આ બોલે છે કોણ? એનો સુરપણખા. પણ સુરપણખા એનો રાવણને જઈને શું કહે છે કે બોલી બચન ક્રોધ કરી, પાછી કારણ કે અસુર છે એટલે ક્રોધ કરીને બોલે છે કે હે રાવણ, તે દેશ કોષ કે સુરતી બિસાડી, તને તારા દેશની ને ખજાનાની કઈ પડેલી છે કે નહીં? એમ કે કરસી પાન સોવસી દિનુ રાતી. તું પાન એટલે કે મદિરાનું પાન કરી અને રાત દિવસ તું ઊંઘ્યા જ કરે છે, એમ કે એનો સુધી નહીં તવ સિર પર આ રાતી, તને એ પણ ભાન નથી કે તારા પર એમ કે દુશ્મન ચડી આવ્યો છે. અને પછી જે બોલે છે બાપુ કે છે કે એ એ એ એ તત્વજ્ઞાનની વાતો છે, પણ સુરપણખાના મોડે એમ કે બોલાવી છે શું? રાજનીતિ બીનું, જે કોઈ રાજા હોય એ રાજ્ય કરતો હોય એ નીતિ વગરનું જો રાજ્ય કરતો હોય, અથવા તો ધન બીનું ધર્મ, ધન ભેગું કર્યું હોય પણ ધર્મ વગરનું જે ધન ભેગું કર્યું હોય તે હરિ સમર્પે બીનું સત્કર્મ. કોઈ પણ સત્કર્મ આપણે કરીએ પણ જો એ હરિને આપણે સમર્પણ ના કરીએ તો શું થાય? વિદ્યા બીનું વિવેક ઉપજાય. વિદ્યા પ્રાપ્ત થઈ જાય પણ વિદ્યાથી જો આપણામાં વિવેક ના આવે તો શું થાય? શ્રમ ફલ પડે કીએ અરૂપાય. એને ખાલી ખોટી મહેનત જ સમજવી. કેટલી કેટલી વસ્તુ જો નીતિ વગરનું જો આપણે રાજ કરતા હોઈએ, એનો ધર્મ વગરનું ધન ભેગું કરેલું હોય, ભગવાનને સમર્પણ કર્યા વગરનું કોઈ સત્કર્મ કર્યું હોય અને વિવેક આવ્યા વગર વિદ્યા ભેગી કરી હોય તો આ બધાને ખાલી પાણીનું નામ ભૂ અને કઈ આને ખોટો શ્રમ કહેવાય. ફળ અને એનું ફળ શું? ખાલી શ્રમ જ કહેવાય. પઢે કીએ અરૂપાય, ત્રણ શબ્દ છે. પઢે કીએ અરૂપાય, પઢે શેને માટે? કે વિદ્યા પઢે. વિદ્યા બીનું વિવેક ઉપજાય. વિદ્યાને પઢીએ આપણે, એનો વિદ્યા માટે ભણીએ પણ એનાથી વિવેક ના આવે તો એને ખોટો શ્રમ કહેવાય. બીજું કીએ, કીએ એટલે શું? તો કે સત્કર્મ કીએ. આપણે સત્કર્મ કર્યું પણ ભગવાનને જો અર્પણ ના કર્યું તો એનું નામ ખોટો શ્રમ કહેવાય. અને પાય, પાય એટલે પ્રાપ્ત કર્યું. શું પ્રાપ્ત કર્યું? રાજ્ય પ્રાપ્ત કર્યું પણ નીતિ વગરનું, અને ધન પ્રાપ્ત કર્યું ધર્મ વગરનું. આ બે વસ્તુ પ્રાપ્ત કરી એ આ બધાનું ફળ ખાલી કેવળ શ્રમ ને કેવળ શ્રમ કહેવાય, એવું એનું સુરપણખા રાવણને કહે છે. અને પછી આગળ કહે છે પાછી કે આટલી આટલી વસ્તુને છે ને નાનું કરી કે ભાઈ આમાં તો શું છે, એને તો એનું નાનું છે, છછુંદરા જેવું છોટું અંતુ છે, એનાથી શું ડરવાનું? આટલા વસ્તુથી છ વસ્તુ ગણાવી. રિપુરુજ પાવક પાપ પ્રભુ અહી ગનઈન છોટ કરી, અસ કહી વિવિધ બિલાપ કરી લાગી રોદન કરન. રિપુ, દુશ્મન ને ગમે એટલો નાનો હોય પણ દુશ્મન ને કોઈ દિવસે નાનો નહીં ગણવું. એનો રુજ, રુજ એટલે રોગ. રોગ ભલે ગમે એટલો નાનો હોય પણ એને એમ કે નાનો ગણીને એમ કે એનો બેદરકાર નહીં રાખવી. એ નાના રોગમાંથી ક્યારે મોટો રોગ થઈ જાય કશું કહેવાય નહીં. પાવક, પાવક એટલે અગ્નિ, આગ. આગ લાગે ઘરમાં જરામથી છોડી તો કે હવે જરામથી છે ને હું એમ કે એની ચિંતા નહીં કરવાની. નહીં, એ નાની એમથી આગ ક્યારે મોટું સ્વરૂપ પકડે કશું કહેવાય નહીં એમ કે. પછી પાપ, પાપ એમ કે આપણને એવું લાગે કે ભાઈ આમાં શું, આ તો કઈ પાપ ના કહેવાય, તો જરી અમથું, પણ પાપ એ પાપનું પરિણામ શું આવે ખબર નહીં, અને એ પાપનો રસ્તો આપણને ક્યાં લઈ જઈને અટકાવે એનું કઈ નક્કી નહીં, એટલે એને નાનું નહીં ગણવું. પ્રભુ, પ્રભુનો અહીંયા છે કે કોઈ મોટો માણસ હોય ને, એનો એનો સમર્થ માણસ, એને એમ કે ભાઈ એનો સમર્થને નાનો નહીં ગણવું, કારણ કે નાનો છે પણ સમર્થ છે, એટલે એ પ્રભુ એટલે એ સમર્થને કોઈ દિવસે નાનો નહીં ગણવો. અને અહીં સાપોલ્યું છે ને નાનું અમતું હોય એને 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 આ તો જરી અમતું છે, શું છે એવું નહીં. ઘણી વાર એ બહુ ઝેરી હોય છે, નાના નાના સાપોલિયા હોય ને એમાં સૌથી વધારે ઝેર હોય, એટલે સાપોલિયાને પણ આ તો જરી અમતું છે એવું નહીં સમજવું. એવું એવું એનું આ આ સુરપણખા રાવણને સમજાવે છે. એટલે બાપુએ આ પ્રસંગને એનું ઘણો વિસ્તારમાં કીધો હતો, પણ એમ કે એનું શિવજી કાં તો તુલસીદાસજી કેવા એનો માણસોના મોઢામાં
કેટલી મોટી મોટી વાતો એમ કે મૂકે છે, પણ આપણે એમાંથી એ લેવાનું કે ભાઈ આપણે ક્યારેય એવું નહીં સમજવાનું કે ભાઈ આ તો શું કથા કરશે કે ભાઈ આ તો શું એ કરશે. યુનો કોઈ નાની વ્યક્તિ, આપણા ઘરનું કોઈ નાનું છોકરું પણ કોઈ વાર કોઈ બહુ મોટી વાત કહી જતું હોય છે, પણ આપણે કે ધ્યાન નથી આપતા કે ભાઈ હવે એને શું એ તો બોલ્યા કરે. નહીં, કે ધ્યાન રાખવાનું, કારણ કે કોણ શું બોલ્યું છે એનું એ નહીં, શું બોલ્યું છે એનો એની પર આપણે વધારે ધ્યાન રાખવું. આપણે તો શું કે ભાઈ બહુ કોઈ મોટા બોલ્યા એટલે બધું સાચું માની લેવાનું, અને કોઈ નાની વ્યક્તિએ કીધું તો પછી આપણે એને કઈ દરકાર કરીએ નહીં, એવું નહીં. એનું એને શું કીધું છે એની પર વધારે ધ્યાન આપવાનું. થોડા આગળ જઈએ, 25મો દોહાની આજુબાજુ. જેહિ તાડકા સુબાહુ હતી ખંડે મુહર કોડન ખરડુ સિરા સિરા બદેઉ મનુજ કી અસે ભરી બંડ. આપણે જોયું કે હમણાં સુરપણ ખાએ રાવણ ને કશું કહ્યું, હવે બીજા એક અસુર ના મુખમાં એનો તુલસીદાસજી કેવા કેવા શબ્દો મુકાવે છે. એનો મારી જ પાસે એનો રાવણ એનો આ સુરપણખાને વાત સાંભળી અને પછી રાવણ મારી જ પાસે જાય છે. મારી જ ને કહે છે કે તું એનો કપટ મૃગ થા અને એમ કે મારે સીતાનું હરણ કરવું છે એટલા માટે. એટલે મારી જ ને સમજાવે છે કપટ મૃગ થવા માટે રાવણ. એ વખતે મારી જ રાવણને આ શબ્દો કહે છે એનો. જાહુ ભવન કુલ કુશલ બિચારી સુનત જરા દીને સિબહુ ગારી ગુરુજી મી મોડ કરસી મમ બોધા કહુ જગ મોઈ સમન કો જોધા તબ મારી ચરદયનુ માન નવઈ બિરોધે નહી કલ્યાણ શાસ્ત્રી મરમી પ્રભુ સટ ધની વેદ બંધી કવિ બાનસ ગુની ઉભય ભાતિ દેખાની જ મરના તબ તાકે શિર ગુનાયક શરણા ઉતરુ દેત મોઈ બદબ ભાગે અસન મરો રઘુપતિ સર લાગે અસ જીય જાની દસાનન સંગા ચલા રામ પદ પ્રેમ ભંગા મન અતિ હરસ જનાવન તેહિ આજુ દેખી હું પરમ સનેહિ નિર્વાણ દાયક ક્રોધ જાકર ભગતિ અબ સહી બસ કરી નિજ પાણી સર સંધાની સો મોહી બધી સુખ સાગર હરી બધી સુખ સાગર હરી મમ પાછે ધર ધાવત ધરે સરાસન બાં ફિરી ફિરી પ્રભુ હી બિલોકિય હું ધન્ય નમો સમાન. મારી જ રાવણ ને કે છે કે જેને તાડકાને મારી, એનો જેને સુબાહુ ને માર્યો, એનો જેને એનો શિવજીનું ધનુષ્ય તોડ્યું, ખરદૂષણ અને ત્રિશિરા એ લોકોને પણ માર્યા, એમ કે એ મનુષ્ય કેવી રીતે હોઈ શકે. હે રાવણ, તું એમ કે તારું ને તારા આખા કુળનું એનું ભલું વિચારી અને એમ કે તું તું ઘરે જા, રામને એનો ને સીતાને હરણ કરવાની ને રામજી સાથે વેર કરવાની વાત તું છોડી દે. આવી સરસ શિખામણ એનું મારી જ રાવણને આપે છે, પણ રાવણ કોઈની શિખામણ લે એ તો કે છે ગુરુજી મી મૂઢ કરસી મમ બોધા કહુ જગ મોહી સમાન કો જોજા. તું મને ગુરુની જેમ મોટી મોટી વાતો કરે છે એમ કે સલાહ આપે છે એમ કે મારા જેવો કોઈ યોદ્ધો એનો બળવાન માણસ એમ કે કોઈ છે જગતની અંદર, ત્યારે મારી જ પાછું એનો એક વાક્ય મનમાં મનમાં બોલે છે. તબ મારી ચરદય અનુમાના નવહી વિરોધે નહી કલ્યાના શાસ્ત્રી મરમી પ્રભુ શટ ધની
वेद बंदी कवि बानस गुनी फरी मारीचना हृदय में मन में विचार आव्यो के यू नो रावण जोड़े विरोध करवामां मारू कोई भलू नथी कारण के मारीच के छे नव जन जोड़े विरोध नहीं करवानो नव ही विरोधे नहीं कल्याण आ नव जन जोड़े अपने विरोध करिए तो आपड़ू कल्याण न थाय हमेशा खराब ज थाय कोणी कोणी जोड़े शस्त्री कोई अपनी जोड़े बंदूक ताकीने उभो होय एनो बहु विरोध नहीं करो हाँ भाई तू जे कहते एम कारण के बंदू ताकी ने उभो छे यू नो એટલે એ વખતે તો એ જે કે તે વખતે માની લેવું એમાં જ આપણી ભલાઈ છે. બીજું મરમી આપણો જે મરમ જાણતો હોય આપણા જે બધા રહસ્ય જાણતો હોય આપણી બધા સિક્રેટ જે જાણતો હોય ને એની જોડે મગજમારી નહીં કરવી ક્યારેય આપણા સિક્રેટ જગ જાહેર કરી દે એટલે મરમી એની જોડે પ્રભુ અહીંયા પ્રભુનો અર્થ છે સમર્થ કોઈ સમર્થ હોય એની જોડે બહુ કોઈ એનો મોટો માણસ હોય સમર્થ હોય એને બહુ છંછેડવો નહીં એને જવા દેવો કારણ કે મોટો છે સમર્થ છે એનો અને સઠ કોઈ સઠ લુચ્ચો માણસ હોય ને એને છંછેડવો નહીં કારણ કે ક્યારે આપણી જોડે પછી લુચ્ચાઈ રમવા માંડે આપણને શીશામાં ઉતારી દે એટલે એનો સઠ સાથે અને ધની ધનવાન સાથે આપણે વિરોધ નહીં કરવો. પૈસા જેની પાસે બહુ હોય એ તો ભાડુતી માણસો લઈને જે કંઈ પણ કરાવી શકે છે એટલે ધણી સાથે વિરોધ નહીં કરવો. અને છોટુભાઈ આ તમારે યાદ રાખવાનું છે વૈદ સામે ડોક્ટર સામે વિરોધ નહીં કરવો એનો ડોક્ટર સામે વિરોધ નહીં કરો બે જણ સામે તમને તમારે ખાસ બે જણ લાગુ છે વૈદ્ય સામે વિરોધ નહીં કરો. પછી બંદી બંદી એટલે ભાટચારણ બધું જે ગુણગાન ગાતા હોય ને એ ગુણગાન પણ ગાય અને જો પછી એનો આપણે વિરોધ કરીએ ને તો આપણે અવગુણ પણ ગાવા મળે. આ ભાટચારણ લોકો ગુણગાન તો ગાય પણ જો પછી આપણે એમનો વિરોધ કરીએ તો આપણે અવગુણ ગાવા મળે એ જગ જાહેર કરી દે આપણા અવગુણ એટલે એનો બંદી લોકોનો વિરોધ નહીં કરો. કવિઓનો ખબર નહીં ક્યારે આપણી પર કવિતા કે કઈ લેખ લખી નાખે એટલે કવિઓનો એનો વિરોધ નહીં કરો. અને આ બીજું છોટુભાઈ ભાનસ ગુણી એનો જે રસોઈનો જાણકાર હોય એ રસોઈયા સામે વિરોધ નહીં કરો એટલે બે વસ્તુ યાદ રાખજો ડોક્ટર સામે વિરોધ નહીં કરો અને રસોઈ જે બનાવતું હોય એની સામે એ ક્યારે રસોઈમાં કઈ આમ તેમ કઈ કરી દે રામ બોલો ભાઈ રામ એટલે રસોઈયાનો વિરોધ નહીં કરો અને ડોક્ટરનો વિરોધ નહીં કરો. આ વાક્ય એનો એનો તુલસીદાસજી કા તો શિવજી એનો મારીચ નામના અસુર પાસે એમ કે બોલાવે છે એટલે નાની નાની વ્યક્તિઓ પણ ક્યારેક ક્યારેક આપણને કેટલો મોટા એનો મેસેજ આપી જતી હોય છે એનો. થોડાક આગળ જઈએ 27મો દોહો અને પછી મારીચ મૃગ થાય છે કપ એનો સોનાનું અને સીતા માતા કે છે કે ભાઈ એનો હે રામજી આ મૃગની તમે છાલ લઈ આવો. હવે સીતા માતા તો કઈ મૃગની છાલ માગે નહીં કારણ કે જગત જનની છે પણ આ સીતા માતા કોણ છે તો 27મા દોહાની 5મી લીટી આપણે ગઈએ. મરમ વચન જબ સીતા બોલા હરી પ્રેરિત લક્ષ્મી મન મન ડોલા બન દિશી દેવ સોપી સબ કાહું ચલે જહાં રાવણ સસી રાહું. મર્મ બચન જબ સીતા બોલા રામજી એનો હરણ પાછળ ગયા છે મારવા માટે લક્ષ્મણ ને સોંપી ને કે તમે સીતાની એનો એ કરજો એનો જરા એમ કે રખેવારી કરજો. અને એ વખતે સીતા માતા થોડાક મરમ વચન બોલે છે અને એ સાંભળીને પછી લક્ષ્મણને જવું પડે છે રામજીની સહાય કરવા માટે. લક્ષ્મણને જવું નથી હોતું પણ સીતા માતા મર્મ વચન બોલે છે. અહીંયા બાપુ કે છે કે એનો તુલસીદાસજી તો મર્યાદાના એનો એ છે એટલે મર્યાદાથી ખાલી મરમ વચન એનો લખ્યું છે પણ ઘણું બધું બોલ્યા છે સીતાજી એટલે એમ કે લક્ષ્મણજીને જવું પડ્યું. પણ આ છાલ મંગાવી મરમ અને સીતા એનો લક્ષ્મણજીને મર્મ વચન એટલે થોડા કટુ વાક્ય બોલ્યા એ સીતા માતા બોલી શકે કારણ કે જગત જનની છે ભાઈ જગત જનની એનો અને લક્ષ્મણજી તો એમના દીકરા જેવા છે એમના માટે એનો બોલી શકે કાંઈ એનો સીતા માતા. અને એનો મૃગ પણ એમ કે જે જગતની જનની હોય એ મૃગની પણ માતા છે. માતા કોઈ દિવસે પોતાના પુત્રને મારવા માટે કે
એનો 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 એમ ખુલાસો આ ચોપાઈમાં છે. મરમ બચન જબ સીતા બોલા. હવે હવે આ પહેલી વખતે જ્યારે મેં છોટુભાઈ વાંચ્યું હતું, મેં તમને એક વાર કહ્યું હતું કે હું તો થોડો ડાયો ખરો ને, એટલે મેં કીધું કે અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ છે. કારણ કે મરમ બચન જબ સીતા બોલા, સીતા બોલા થોડું આવે, આપણે ગુજરાતી થોડું જાણીએ છીએ, એટલે મરમ બચન જબ સીતા બોલી બોલી આવે, એનો સીતા કઈ બોલા થોડા આવે એનો. એટલે મેં મારી મારા જૂના રામાયણમાં એ બોલાનું બોલી કરી દીધું. અને પછી બાપુએ કીધું કે આ બોલા છે તે બરાબર છે, એને બોલાને બોલી કરવાની જરૂર નથી. તો કે કેમ બરાબર, કેવી રીતે સીતા બોલા કેવી રીતે આવે? તો કે આ પ્રસંગ જ્યારે થયો, જ્યારે રામજી એનો લક્ષ્મણજી એને એને મર્મ વચન કીધા, એ વખતે અસલી સીતા તો એનો અગ્નિમાં સમાઈ ગયા છે, અને સીતાજીએ પોતાનો પડછાયો ત્યાં આગળ રાખ્યો છે રામજી જોડે. એટલે પડછાયો હોય બાપુ, કે પડછાયો બોલી કે પડછાયો બોલા, પડછાયો તો બોલો જ બોલો જ હોય ને, એટલે કે આ પડછાયો બોલે છે. એટલે તુલસીદાસજીએ લખ્યું, મરમ બચન જબ પડછાયા બોલા, પડછાયા બોલા, એનો સીતા બોલા નહીં પડછાયા બોલા, એનો હરિ પ્રેરિત લછી મન મન ડોલા. એટલે એનો અને આગળ સીતાની એનો સીતાજીએ કહ્યું, એટલે લક્ષ્મણજી ત્યાં જાય છે. પછી એનો રાવણને દેખાય છે કે હવે તો સીતાજી એકલા છે, એટલે એનો એનો સાધુનો જતીનો વેશ લઈને રાવણ ત્યાં આગળ આવે છે, અને અને એનો આમ તેમ આડું અવરું બોલે છે. એટલે સીતા માતા કહે છે, સીતા સુનુ જતી ગોસાઈ બોલે હું બચન દુષ્ટ કી નાઈ, તબ રાવણ નિજ રૂપ ને ખાવા ભઈ સભય જબ નામ સુનાવા. રાવણ આડું અવરું બોલતો હતો કે નહીં, હું અંદર આવીને નહીં લઉં, તમારે બહાર આપવું પડશે, તમને ખબર નથી કેવી રીતે ભિક્ષા આપવામાં આવે, ને આમ તેમ તો થઈને ઘણું બોલ્યો. એટલે કે સીતાજી કીધું કે તમે આમ તો છો જતી જેવા, એનો પણ એનો પણ તમે વચન તો બોલો છો, તો જેને દુષ્ટ લોકો બોલતા હોય એવી રીતે. એ વખતે રાવણ પોતાનું રૂપ દેખાડે છે સીતા માતાને, એમ કે એનો હરણ કરતા પહેલા પણ એક વસ્તુ એનો એ કરી, એ ચોપાઈ મારે તમને એનું એ કે છેલ્લી ચોપાઈ. સુનત બચન દસ સી સરી સાના, મન મહું ચરણ બંદી સુખ માના. સીતાજીના વચન સાંભળી અને સુનત બચન દસ શીસ રીસાના, એટલે કે રાવણ થોડો રિસાઈ ગયો, થોડો રિસાઈ ગયો એટલે અકળાઈ ગયો, થોડો એનો ક્રોધવંત થઈ ગયો. પણ પછી રાવણે શું કર્યું, મન મહું ચરણ બંદી સુખ માન. મનમાં ને મનમાં આવ્યો છે તો સીતાનું હરણ કરવા, પણ કર્યું શું રાવણે, મન મહું ચરણ બંદી સુખ માન. મનમાં ને મનમાં સીતાજીના ચરણોની વંદના કરી. હવે બાપુ કે છે કે જે માણસ સીતાજીનું હરણ કરવા માટે આવ્યો છે, એને મનમાં ને મનમાં સીતાજીના ચરણોની વંદના કરવાની શી જરૂર હતી? તો કે એનો અને આ તો બાપુએ એનો ન્યુયોર્કની કથામાં એનો આ માનસ રાવણ ભાગ વન પહેલો ભાગ એમાં કહ્યું એનો ન્યુયોર્કમાં, ત્યારે અમને ખબર પડી. અને હું ને છોટુભાઈ અમે કહેતા, લે પણ આપણે 10-15 વાર તો રામાયણનો પાઠ કરી ગયા ઘરે, તે આપણને આ દેખાયું જ નહીં ક્યારે આ ચોપાઈ, કે મન મહું ચરણ બંદી સુખ માના બાપુએ ન્યુયોર્કમાં રાવણ ભાગ એકમાં કહ્યું ત્યારે ખબર પડી કે આ રાવણને તો ખબર જ હતી કે અમારી માં છે એમ કે એનો. કારણ કે આપણે જય વિજયની સ્ટોરી બાલકાંડમાં જોઈ, જય વિજયને કીધું કે જો તારે એનો વેરભાવથી ભજવા હોય એમ કે તો તું 3 જન્મમાં પાછો આવીશ એનો, અને તારે ભક્તિભાવથી ભજવા હોય તો 7 જન્મમાં તું પાછો વૈકુંઠમાં આવીશ. એટલે રાવણ ને કુંભકર્ણ જય વિજયે તો કહ્યું કે ભાઈ ના, મારે તો 3 જન્મમાં જ પાછું આવવું પડશે, તો કે તમારે વેરથી એનો ભજવા પડશે. એટલે એમ કે એનો આને વેરનું નાટક કર્યું કે ભાઈ વેર થાય ને, પત્નીને ઉપાડી જાય એટલે વેર થાય એમ કે. પણ જતા જતા જય વિજયે પૂછેલું ભગવાનને કે ભગવાન, અમે પૃથ્વી પર જઈએ ને પછી જન્મ લઈશું,
तो जन्म लईने અમને થોડું યાદ રહેશે કે અમારે તમને વેર ભાવથી ભજવાના છે કે પ્રેમ ભાવથી ભજવાના છે યુ નો એવું અમને કેવી રીતે યાદ રહેશે તો ભગવાને કીધું કે જાઓ અમારી મારા આશીર્વાદ છે તમને યાદ રહેશે પણ જો તમે એક પણ વ્યક્તિને તમે કહેશો આ તો એમ કે તમારે 7 જન્મ સુધી રહેવું પડશે ત્યાં આગળ એટલે તમે કોઈ પણ વ્યક્તિને એટલે રાવણની બહુ જ ઈચ્છા હતી કે હું મંદોદરીને કહું घनी वार रावण मंदोदरी ने इनो आलिंगन आपतो आलिंगन बापू केटला माटे आपतो के जो मारू हृदय अने तारू हृदय भेगू थाय तो मारा हृदय नी वात जो तारू हृदय जानी जाय तो प्रिया तने खबर पड़े के हूँ आ खाली नाटक करू छू पण हूँ तने कही नथी सकतो रावण ने खबर छे मंदोदरी तो सती छे पण एम के घनी वार इनडायरेक्टली बापू के एनो प्रयत्न करे छे पण रावण ने पोताने तो खबर छे एटला ज माटे सुनत बचन दस शीशरी मन महु चरण बंदी सुख मानु अने इतला माटे ज रावण एने सीता माता ने लई जई अने पोताना मेल मा नथी राखी सकतो एने थाय छे के नहीं मारो मेल तो अपवित्र छे मारा मेल मा एम के सीता माता केवी रीते रही सके एम के एटले एने थयुं के अशोक इनो अशोक वाटिका मा એનો અશોક વૃક્ષની નીચે એમ કે સીતા માતાને હું ત્યાં આગળ રાખીશ અને એની સેવા કરવા માટે આખા લંકામાંથી જે સારામાં સારી દીકરી હતી જે એનો એ ત્રિજટા વિભીષણની દીકરી વિભીષણ સંત અને સંતની દીકરીને એનો એની સેવા માટે રાવણે મૂકી એટલે આખી આ રાવણની યોજના હતી હવે 32મો દોહો ભગવાન એનો પછી રાવણ સીતા માતાને લઈ જાય છે અને જ્યારે રાવણ લઈને જતો હોય છે ત્યારે જટાયુ એનો સીતા માતાની મદદે આવે છે રાવણ અને જટાયુનું યુદ્ધ થાય છે અને એનો જટાયુની પાંખો રાવણ કાપી નાખે છે અને પછી સીતા માતાને લઈ જાય છે રામ ને લક્ષ્મણ ખોડતા ખોડતા એનો સીતાને સીતા માતાને ખોડતા ખોડતા આવે છે અને જટાયુને ત્યાં પડેલો જોઈ છે એને જટાયુને એનો આ એનો ક્રિયા રામજી એનો પોતાના હાથે કરે છે એનો 32મો દોહો છે અવિરલ ભક્તિ માંગી બર ગીત ગય હરિ નામ તેહિ કી ક્રિયા જથો ચિત निज कर कीनी राम कोमल चित अति दीन दयाला कारण बिनु रघु नाथ कृपाला गीड अदम खग आमिष भोगी गति लीनी जो जाचत जोगी सुनहु उमाते लोग अभागी हरित जिहोई भी सय अनुरागी पुनि सीतई को जत दो बाई चाले भी लोकन बन बहुताई ભગવાન રામ નો ગીધને કહે છે જટાયુને કહે છે કે ભાઈ તે તો એમ કે એનો ગતિ પ્રાપ્ત કરી લીધી કારણ કે એમ કે તે બીજાને પરહિત માટે એમ કે તારો એમ કે પ્રાણ તે તું ગુમાવા જઈ રહ્યો છે સીતાજીના માટે એટલે કે તારા માટે હું શું કરું અને પછી રામ પોતાના હાથે એની ક્રિયા કરે છે અને બાપુ કે એના બે અર્થ થાય એક તો પોતાના હાથે એટલે રામજી પોતે એનો ગીધની ક્રિયા કરે છે જટાયુની અને બીજો એક અર્થ બાપુએ એવું કીધો કે રામજીને થયું કે આ ગીધ જેને મારી પત્ની માટે એમ કે પોતાનો દેહ એમ કે જતો કર્યો છે પ્રાણ જતો કર્યો છે એને હું જમીન ઉપર એમ કે એની એની ક્રિયા કરું તો જમીન તો અપવિત્ર છે એકે એક જીનો તમે કોઈ પણ જમીન ખોદો તો એમાં જીવ જંતુ ને બધા દટાયેલા હોય એમ કે એટલે અપવિત્ર જગ્યામાં આવા આવા વ્યક્તિની હું કેવી રીતે એમ કે ક્રિયા કરી શકું એટલે ભગવાન બાપુ કહે છે નિજ કર એટલે પોતાના હાથમાં જટાયુને એનો રાખ્યો
અને હાથમાં લઈને એની ક્રિયા કરી. હવે આપણે એવું થાય કે હાથમાં લઈને ક્રિયા કરી તો હાથને કશું થાય નહીં, પણ આ તો જેને જેને એનો હનુમાનજીની પૂંછડી પણ બળી નહીં, કારણ કે જેના સેવક છે એનો એ સેવકની જેને અનલ પ્રગટ કર્યો છે, જેને અગ્નિને પ્રગટ કર્યો છે, એ પ્રગટ કરનારના હાથને અગ્નિ કેવી રીતે કાંઈ કરી શકે. એટલા માટે કે છે કે એના હાથ પા લઈ અને ભગવાને એમ કે જટાયુની એનો ક્રિયા કરી હતી. 38મો દોહો જોઈશું થોડું. तात तीनी अति प्रबल खल काम क्रोध अरुलो मुनि विज्ञान राम मन करहि निमिष मऊचो लोभ के इच्छा दंभ बल काम के केवल नारी क्रोध के पुरुष बचन बल मुनि बर कहि विचारी गुणातीत सचराचर स्वामी राम उमा सब अंतरयामी कामिन के दिन तारे काई धीरन के मन बिरति दड़ाई क्रोध मनोज लोभ मद माया छूटही सकल राम की दाया सोनर इंद्र जाल नहीं मूला जा पर होई सनत अनुकूला उमा कब में अनुभव अपना सत हरि भजनु जगत जप सपना मुनि प्रभु गए सरोवर तीरा पंपा नाम सुभग गंभीरा. ભગવાને જટાયુની ઇનો ક્રિયા કરી અને ભગવાન આગળ ગયા. જટાયુની ક્રિયા કરીને ભગવાન સબરીની ઝૂંપડીમાં જાય છે અને સબરીને નવધા ભક્તિની ઇનો કથા ઇનો નવધા ભક્તિ એની સાથે ચર્ચા કરે છે. અને સબરી ઇનો ભગવાનને કહે છે કે તમે પંપા સરોવર જાઓ, તમને સુગ્રીવ મળશે અને એ સુગ્રીવ તમને ઇનો ઇનો આગળની બધી વાત કહેશે, કઈ તમને સીતાને ખોળવા માટે એમ કે મદદ કરશે. સબરી કહે છે તમને બધી ખબર છે ભગવાન, તોય તમે મને કેમ પૂછો છો, પણ છતાંય પૂછો છો એટલે કહું છું. એવું કરીને સબરી ભગવાનને પંપા સરોવર તરફ ઇનો મોકલે છે અને એ પંપા સરોવર તરફ જતા, મેં કહ્યું નવદા ભક્તિ આપણે આગળ જોઈશું, પણ પંપા સરોવર તરફ જતા એનો ભગવાન ને લક્ષ્મણની વચ્ચે થોડી ચર્ચા થાય છે. એમાં ભગવાન કહે છે કે એનો હે લક્ષ્મણ, તાત તીની અતિ પ્રબળ ખલ, આ ત્રણ વસ્તુ બહુ એનો ખરાબ વસ્તુ છે, બહુ અને બહુ પ્રબળ છે. કોણ? કામ, ક્રોધ અને લોભ. કામ ખરાબ છે, ક્રોધ ખરાબ છે, લોભ ખરાબ છે. એમ કે એનો મુનિ વિજ્ઞાન ધામ મન, મુનિઓના મનને પણ એક ક્ષણની અંદર એમ કે કામ ક્રોધ ને લોભ એમ કે ગબડાવી પાડે છે. એમ કે એનો પણ લોભને બળ શેનું છે? લોભ કે ઈચ્છા દંભ બલ. લોભ આપણને કેમ સતાવે? કારણ કે આપણામાં ઈચ્છાઓ, જેટલી આપણી ઈચ્છાઓ વધે એટલો આપણો લોભ વધે. કારણ કે ઈચ્છાઓ થાય એને પૂરું કરવા માટે આપણે કઈ ને કઈ કરવું પડે અને એના માટે પછી આપણે ભેગું કરવું પડે એટલે આપણો લોભ વધે. લોભ વધે ઈચ્છાથી અને દંભથી. આપણે દેખાવ કરવો છે, દંભ કરવો છે, એટલા માટે એનો એ દંભને પોષવા માટે આપણો લોભ વધે. લોભને એમ કે એનું બળ શેનું છે? તો કે ઈચ્છાનું, ઈચ્છાઓનું અને દંભનું. પછી કામ કે કેવલ નાર, કામના છે તે કામ ને નારીનું બળ છે. એમ કે એનો કામના નારીને લીધે એમ કે કામનાઓ વધારે જગે. અને બાપુએ કીધું આનો એક બીજો અર્થ પણ થાય કે નારીમાં કામનાઓ વધારે. કામ કે કેવલ નારી, એનો એનો આ કરવું, તે કરવું, પેલું કરવું, આ કરવું, એનો કામ પુરુષોમાં કામ નારી પ્રત્યે ન હોય, પણ નારીને બીજી બધી ઘણી વસ્તુઓનો ઈચ્છાઓ, એનો કામનાઓ, જેને કે ને કામ એટલે કામ, એટલે એક કામ એટલે કામ અને બીજી કામ એટલે કામનાઓ, ઈચ્છાઓ, એ નારીમાં પણ એટલે આ બંને વસ્તુને લાગે. ક્રોધ કે પુરુષ બળ, ક્રોધને શેનું બળ મળે? કે એનો કઠોર વચન. તમે કોઈ પણ માણસ ગુસ્સે થયો હોય અને એને તમે થોડુંક પાછું કઠોર બોલો, જે આપણે બોલીએ છીએ, એનો એટલે શું કે પેલાને વધારે ગુસ્સો ચડે. એનો એટલે કે અને જેમ તમે કઠોર બોલતા જાઓ એમ સામેવાળાને, એટલે બેઉ પાર્ટીને, પેલો કઠોર બોલે, પેલી પેલી કઠોર બોલે, એટલે આપણા ઘરમાં જે બધું ચાલે છે આ કઠોર વાક્યોને લીધે. ક્રોધ કે પરુષ, પરુષ એટલે કઠોર,
कठोर वचन ए एक क्रोध नु बळ छे એમ કે મુનિબર કહે વિચારી મુનિઓએ આવું વિચારીને કીધું છે અને એ એ વખતે શિવજી કહે છે ઉમા કહું મે અનુભવ અપના સત હરી ભજનુ જગત સબ સપના કીધું કે આખું જગત આપણે જોયું કે માયા માયા વિદ્યા અને અવિદ્યા માયાથી રચાયેલું આખું જગત એ સપનું છે ખાલી સત્ય હોય તો કે ખાલી કેવળ હરિભજન એવું શિવજી પાર્વતીજીને કહે છે ઓ અને આ શિવજી પાર્વતીજીને કહે છે એની પરથી આજે છોટુભાઈ મને એક બીજું વસ્તુ યાદ આવ્યું કે બાપુ આજે કથા તમે બધા સાંભળી હશે મોટા ભાગના બધાએ એ બાપુએ કીધું કે શિવજી પાર્વતીજીને દરેક એનો કાંડમાં શિવજી પાર્વતીજીને એનો કઈ ને કઈ એનો એ કરીને બોલાવે કે ભાઈ એનો બધા જ એક ખાલી એનો અયોધ્યા કાંડ કારણ કે અયોધ્યા કાંડમાં એમ કે એટલા બધા ડૂબી ગયા હતા પાર્વતીજી ભરત ચરિત્ર સાંભળતા સાંભળતા એટલે એક કે એમને એમ કે એનો ડિસ્ટર્બ નતા કરવા એટલે એટલે એમ કે આખા અયોધ્યા કાંડ મેં હજુ બાપુ કે એટલે તો પછી હોય જ ને એટલે બાપુએ કીધું કે આખા અયોધ્યા કાંડમાં તમને એનો ક્યાંય સંબોધન નહીં મળે કે પાર્વતીને અહીંયા તો કે ને ઉમા કહું મેં અનુભવ અપના એવું કરીને એટલે એમ કે બાકીના સાત છ છ કાંડમાં એનો ક્યાંક ને ક્યાંક શિવજીએ પાર્વતીજીને સંબોધન એનું કર્યું છે એમ કે એનો અને આપણે અમરનાથમાં જે ગયા હતા બધા અમરનાથની એનો જે કઈ સ્ટોરી જાણ એમાં આપણે જાણીએ કે શિવજી કહેતા હતા તારે પાર્વતીજી થોડા સુઈ ગયા હતા એનો એટલે એમાંથી જ આ બધી મોકાણ બંધાઈ છે અમરનાથની જે બધી આખી એનો વાર્તા થઈ એ બધી એ શિવજીના એનો સુવામાંથી એટલે એટલે મને થતું હતું કે આપણે પણ સત્સંગ ચાલતો હોય ને ત્યારે હું ક્યારેક ક્યારેક વધારે સૌથી વધારે નામ કોણ લઉં બધાને ખબર હશે કે ભાઈ કોણનું નામ હવે એ બધું એ તો આમ તો મારે સહજ જ નીકળી જતું હતું હું કઈ એવો પ્રયત્ન નતો કરતો કે એ પણ હવે મને ખબર પડી એ સહજ કેમ નીકળતું હતું એનો કારણ કે એટલા માટે કે ઊંઘી ન જાય ને એટલે મારે થોડી થોડી છોડુભાઈ કરવું પડે કે મને લાગે કે પાર્વતીજી જરા જરા સુવા જતા હતા તો એનું શિવજી બોલી બોલી જગાડતા હતા પાર્વતી હે ભવાની હે પાર્વતી હે ઉમા એવું કરીને એમ લાગે કે હવે આંખો જરા મીચાય છે એટલે એટલે તમારે કોઈ એવું નહીં કે અમારું નામ કેમ દે તમે તો બધા જાગતા છો એટલે નામ દેતો નથી જે જરા મને લાગે કે હવે સુવાની તૈયારીમાં છે એટલે મારે થોડી થોડી વારે કહેવું પડે એનો એટલે મને યાદ આવ્યું આજે બાપુએ કીધું મેં કીધું એટલે મારે સહજ રીતે કહેવું પડતું હશે કે આ સુઈ ન જાય એટલા માટે આગળનો દેવો જે એનો 42મો રાકારજની ભગતિ તવ રામ નામ સોઈ સો અપર નામ ઉડગન બિમલ બસઉ ભગત ઉરવ્યો એવમ અસ્તુ મુનિ સન કહ્યું કૃપા સિંધુ પગુના તબ નારદ મન હરસયતિ પ્રભુ પદ નાય ઉમા અતિ પ્રસન્ન રઘુનાથ જાની કુની નારદ બોલે મૃદુ બાલી રામ જબહિ પ્રેરે નિજ માયા મોય મોય સુનઉ રઘુરાયા તબ વિવાહ મે ચાહુ કીના પ્રભુ કે હી કારણ કરે ન દીન હવે ભગવાન આગળ જાય છે પંપા સરોવર આગળ ત્યાં બેસે છે સ્નાન કરે છે ને ભગવાન બેઠા છે ત્યાં નારદજીને થાય છે કે આ મેં ભગવાનને શ્રાપ આપ્યો એટલે ભગવાને દેહ ધારણ કરવો પડ્યો એટલે ચાલો હું જઈને જરા ભગવાનને જઈને મળી આવું કે બરાબર તો છો ભગવાન એટલે નારદજી ત્યાં આવે છે ને ભગવાનને પહેલા તો ભગવાન પાસે માગે છે કે મારે તમારી પાસે માગવું છે તો ભગવાન કે શું માગો તો કે મારું મારું મારી એક માગણી એ છે કેમ કે આ તમારું જે બધા તમારા હજાર નામ છે હરિ તારા નામ છે હજાર પણ આ તમારા હજાર નામમાંથી રામ નામ છે ને એ સૌથી શ્રેષ્ઠ હોય આ રાકા રજની એટલે એમ કે પૂર્ણિમાની ચાંદની ચાંદની રાત એ તમારી ભક્તિ હોય અને પૂર્ણિમાનો ચંદ્ર છે એ તમારું નામ થાય અને બીજા બધા નામ હોય ને એ એ એ તારાની માફક આકાશની અંદર એમ કે વિખેરાઈ જાય એટલે કે એનો ભક્તના હૃદયમાં બધા તારા બણીને એ પણ રહે બીજા બધા પણ નામ પણ રામ નામ સૌથી શ્રેષ્ઠ થાય એવું તમે કઈ કરો એટલે ભગવાને હા પાડી દીધી
પછી બીજું પૂછે છે કે ભગવાન મારે લગ્ન કરવું હતું તે તમે મને લગ્ન કેમ ના કરવા દીધું, એટલે પછી ભગવાન એનો પણ જવાબ આપે છે. પણ હવે એનો મારે આજે વિસ્તાર નથી કરવો કે ભગવાને એમને કેમ લગ્ન ન કરવા દીધું, કારણ કે આજે હવે 5 મિનિટ છે મારે, તો હું તમને છેલ્લે એનો બીજું પછી ત્રીજું વસ્તુ પૂછી નારદે કે ભગવાન મને થોડા સંતના લક્ષણો કહો. એટલે હવે હું 5 મિનિટ સંતના લક્ષણ કહી અને આપણે અરણ્યકાંડનો અહીંયા અહીંયા એ કરીએ. ખાલી નવદા ભક્તિ આપણે આવતી આવતી વખતે જોઈશું, 2-4 લીટી આની જોઈએ કે સંતના લક્ષણમાં ભગવાને શું કીધું. સત વિકાર જીત અનગા કામા અચલ અકિંચન સુચિ સુખ ધામા અમિત બોધ અનિયમિત ભોગી સત્ય સાર કવિ કોવિદ જોગી સાવધાન માનદ મદહીના ધીર ધર્મ ગતિ પરમ પ્રવીણા ગુણાધાર સંસાર દુઃખ રહિત વિગત સંદેહ તજિ મમ ચરણ સરોજ પ્રિય તિન કહુ દેહ ન ગેહ નિજ ગુણ શ્રવણ સુનત સકુચાઇ પર ગુણ સુનત અધિક રસાઇ સમ શીતલ નહી ત્યાગહિ નીતિ સરલ સ્વભાવ સભહિ સન પ્રીતિ. થોડાક લક્ષણ જોઈ લઈએ. ભગવાન નારદજીને કહે છે સંતના લક્ષણો શું, તો કે સટ વિકાર જીત. સટ વિકાર જીત, સટ એટલે 6, જેને 6 વિકારોને જીત્યા છે તે સંત. કયા? કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સર. આ 6 વિકારને જે જીતે એ સંત. બીજું અમિત બોધ અનિહ મિત ભોગી. અનિહ, અનિહ નો અર્થ થાય કે જેને ઈચ્છા ઉપર કંટ્રોલ કર્યો છે, જે ઈચ્છા રહિત થયો છે, ઈચ્છાઓથી જે મુક્ત થયો છે તેને અનિહ. અને આગળનો એક છે મિત ભોગી. મિત ભોગી એટલે મિત એટલે સીમિત ભોગી. મિત ભોગી સીમિત ભોગી, જે એમ કે ભોગ તો ભોગવે છે પણ પ્રમાણમાં, એનો એને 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 ભોગ પણ પ્રમાણમાં, એના એના એની નિદ્રા પણ પ્રમાણમાં, એનો આહાર પણ પ્રમાણમાં. બાપુ કે તમે બધું જ ખાઈ શકો છો, યુ નો તમે આરામથી સુઈ પણ જાઓ. ભોગે ભોગ વિલાસ એટલે તમારે ટીવી જોવો હોય, આ જોવો હોય, નાટક જોવો હોય, મૂવી જોવો હોય, એ બધાની પણ છૂટ છે. પણ આ બધામાં એક સીમા હોવી જોઈએ, એની અતિશય ના થવું જોઈએ, એમ કે એને મિત ભોગી, તો એમ કે એને સંત કહેવાય. પછી કીધું કે ગુનાગાર સંસાર દુઃખ રહિત વિગત સંદેહ. દોહામાં શું કીધું, એમાં 3 વસ્તુ છે. ગુણાગાર એ ગુણોનો આગાર છે, ગુણોનો મહેલ છે, ગુણોનો ખજાનો છે, એનો ગુણોનો ભંડાર છે. પછી ના જે 3 શબ્દો છે એ ભેગા લેવાના છે. સંસાર દુઃખ રહિત, એનો સંત કોણ છે? ગુણોનો આગાર છે, સંસારના દુઃખોથી રહિત છે, જેને સંસારનું કોઈ દુઃખ જેને કોઈ લાગતું નથી. અને પછીના 2 શબ્દો ભેગા લેવાના, વિગત સંદેહ, એને બધા એના સંદેહો જતા રહ્યા છે, ગયો મોર સંદેહ એવી રીતે. અને તજી મમ ચરણ સરોજ પ્રિય તિનક હું દેહ ને ગે, મારા ચરણ છોડી અને એને શરીર પણ પ્રિય નથી એટલું બધું, એનો પ્રાણ પણ એટલો પ્રિય નથી, અને ગે ઘર પણ એટલું બધું પ્રિય નથી. પછીની એક લીટીમાં ભગવાને કીધું નિજ ગુણ શ્રવણ સુનત સકુચાહી પર ગુણ સુનત અધિક હરસાહી. આટલા બધા આપણામાં ગુણો કદાચ ના આવે, સટ વિકાર તો બહુ દૂરની વાત છે. એનો મિત ભોગી આપણે થોડો પ્રયત્ન કરી શકીએ કે થોડું એનો કંટ્રોલમાં, ભોગ કંટ્રોલમાં, એનો આપણા એનો નિદ્રા કંટ્રોલમાં, ભોજન કંટ્રોલમાં એનો થોડો પ્રયત્ન કરી શકીએ. પણ કશું ના થાય ચડુભાઈ, તો આટલું થાય ને, આ નિજ ગુણ શ્રવણ સુનત સકુચાહી પર ગુણ સુનત અધિક હરસાહી. પોતાના કોઈ વખાણ કરે ત્યારે એને સંકોચ થાય, અને બીજાના કોઈ વખાણ કરે ત્યારે એને આનંદ થાય. હવે આપણે શું કરીએ છીએ, આપણી બિલકુલ ઊંધી દશા હોય, રાઈટ? એટલે આપણે અસંત કહેવાઈએ. અને સંત કહેવાય, કોણ સંત કહેવાય? તો કે
જે પોતાના ગુણ સાંભળતા સાંભળતા જેને સંકોચ થાય કે ના બંધ કરો માર યુનો, અને બીજાના કોઈ વખાણ કરતો હોય તો એને આનંદ થાય યુનો. ત્યારે આપણે તો શું થાય કે ભાઈ મારા વખાણ કરો તમે, બીજાના જો કરવા બેઠા તો કે જાવે એને તો હવે તમે ઓળખતા નથી એને, હવે તું ઓળખે છે એને બધાને. આપણે કંઈ પણ કોઈનું સારું કહેવા જઈએ કોઈ ત્રીજી વ્યક્તિને, તો સૌથી પહેલા તો આપણે આ જ સાંભળવું પડે, તમે એને હજી ઓળખતા નથી એમ. અને પણ જે જાણીએ છીએ તે કે અને તને એને સારો કહેવામાં તને તકલીફ શું છે, તો તકલીફ એ છે કે એને શું કરવા કહો છો, વખાણ કરવા તો અહીંયા બેઠો નથી એમ કે મારા વખાણ કરો ને. એટલે બાપુ કે એટલીસ્ટ આટલું આવે તોય આપણી સંત તરફ, સંતો ન બની શકીએ પણ સંત તરફની આપણી યાત્રા એનું શરૂ થાય. આ એનો નારદ અને ભગવાનના સંવાદ સાથે અરણ્ય કાંડની સમાપ્તિ થાય છે. અહીંયા આપણે આજનો સત્સંગ પૂરો કરીએ અને આવતા વખતે કેવળ ખાલી એનું નવધા ભક્તિનું દર્શન કરીશું. બધાને મારા જય સિયારામ, પ્રણામ.